धोरण एक विषय गणित गम्मत एमा पाठ बे एक थी नौ सुधीनी संख्याओ ए बोर्ड द्वारा आपणे एक थी आवो जोड़का जोड़ो जोड़कना द्वारा एक थी नौ संख्या जो समझिया पछी वधु संख्या पर निशानी करो पछी सरखा चित्र साथे जोड़का जोड़ो હવે ગણો અને જોડો આ આપણે શીખ્યા બોર્ડ ઉપર આપણે આ બધું કર્યું બોર્ડ પર 1 થી 5 સુધીની સંખ્યા આપણે જોઈ આજે આપણે હવે લખતા જેમ નોટમાં શીખી લખતા એવી રીતે આપણે ચોપડી છે ને એમાં લખવાનું છે જો 1 થી 5 સુધીની સંખ્યા આપણે નોટમાં સરસ રીતે લખતા શીખ્યા મેં તમને કીધું તો આવરી ખાનાવાળી નોટ લેવાની ને 1 થી 5 લખવાના જેમ મેં લખીને બતાવ્યું છે એમ એક એક બોક્સ છોડીને અહીંયા બગડ બે ત્રગડે ત્રણ ચગડે ચાર પાંચડે પાંચ તમે બાલમંદિરમાં બધું શીખી ગયા છો એવી રીતે ઊભી લાઈનની કેક ખાનું છોડીને લખવાનું છે અને આજે આપણે ચોપડીમાં પાના નંબર 27 ઉપર એક લખવાનું છે આપણે ચોપડીમાં બાકી છે ખાલી બોર્ડ ઉપર 1 થી 5 સુધી ગણ્યા અને સમજ્યા જોડકા જોડ્યા એ બધું તમે કર્યું હશે કર્યું છે ને બાળકો ઘરે નોટમાં લખ્યું છે તમે મને ફોટો પાડીને મોકલજો પાછા મોકલતા નથી ને હવે એક જો અહીંયા એકડ એક કર્યો છે અહીં શબ્દોમાં લખ્યો છે એક એટલે જો એક બાળક એક છે આ કૂતરું એક છે આ માટલું એક છે આ બા એક છે ગ્લાસ એક છે અહીં જગ પડ્યો છે એક છે અહીંયા બા એક છે અહીં બધી વસ્તુ અહીં બતાવી છે ને એ બધી એકની એક જ છે કોઈ બે વસ્તુ છે એક સરખી એ બે બા બે છોકરાઓ છે બે માટલા છે બે ખાટલા છે બે ફાનસ છે એવું કશું જ નથી એટલે એક જ છે એટલે એકડ એક મારા હાથમાં જોવા પેન્સિલ કેટલી છે એક જ છે એટલે એકડ એક આપણે અહીં લખવાનો છે જો પહેલાં તમારે અહીંયા આમ ઘૂંટવાનો અહીંયા ટપકા પડ્યા છે આમ ગોળ મીંડી કરીને આમ કરીને આમ કરીને આમ કરીને આમ ઘૂંટવાનો અને લખવાનો છે પાના નંબર છે 27 પછી અહીંયા શું આપ્યું છે તમને લખતા શીખવાડવાનું આપ્યું છે પહેલાં શું કરવું છે ટપકા ઉપર આમ કરીને આમ લખવાનું છે હું જે લખું એ બધું તમારે હું વિડીયો જોઈ અને લખવાનું છે ચોપડીમાં અને નોટમાં આવી રીતે એકડ એક આમ કરીને આમ લખવાનું છે બધા બાળકો સરસ રીતે લખજો બેવું એકડે એક આવી રીતે બેવું ખાના તમારે ભરી દેવાના એની પાછળનું 28 નંબરનું પેજ 2 હવે જો અહીંયા સરસ મજાનું ચિત્ર આપ્યું છે ચિત્રમાં શું દેખાય છે બે ગાય છે બે માણસો એને ઘાસ નાખીને દોડાવે છે બે ઝાડ છે બે ઘર છે એવું સરસ મજાનું ચિત્ર આપ્યું છે ને જો અહીંયા બતાવ્યું છે શું છે બે ગાય છે બે માણસો છે ને પછી બે ઘર છે ઝાડ છે ને બે ડોલ છે બે ડોલ અને બે નાના નાના છોડવા છે કુંડા છે બધું બે બે છે અહીંયા જો બતાવ્યું છે ને બે ગાય બે ઘર બે ઝાડ અને બે કુંડા આ બે માણસ અને બે ડોલો એટલે બધું બે બે છે એટલે શું કરવાનું બગડે બે મારી આંગળી બે દેખાય છે ને એવી રીતે બે આપણે લખવાનું છે સૌથી પહેલાં આપણે શું કરવાનું છે અહીંયા તમારે ઘૂંટવાનું છે અને લખવાનું છે અહીંયા બે ઉપર આમ કરીને આમ બગડે બે આવી રીતે ઘૂંટવાનું પછી શું કરવાનું છે નીચે આપ્યું છે આવી રીતે લખવાનું હા બરાબર દેખાય છે ને બાળકો હવે શું કરવાનું છે પહેલાં આના ઉપર ઘૂંટીને આમ કરીને આમ લખવાનું છે પછી અહીંયા ખાનામાં બગડે બે એમ કરી સારા અક્ષરે તમારે લખવાનું છે એને બગડે બે આખા બે બધા બે લાઈનના બોક્સ આ બધે તમારે જાતે લખવાનું છે અહીંયા તમારે જાતે લખવાનું છે બગડે બે એટલે બેની લાઈન બે પૂરું બરાબર જો 3 માટે અહીંયા સરસ મજાનું ચિત્ર આપ્યું છે પહેલાં આપણે શું કરવાનું છે ચિત્ર જોવાનું પાના નંબર છે 29 ચિત્ર આપ્યું છે એક સરસ મજાનું આંબાનું ઝાડ છે એના ઉપર કેરીઓ છે એના ઉપર વાંદરા છે ને એ બધું બતાવ્યું છે આપણે એ પ્રમાણે જોવાનું અને પછી કહેવાનું છે લખવાનું છે જો એમાં કેરીઓ કેટલી છે 1 2 અને 3 પછી વાંદરા કેટલા છે 1 2 અને 3
ત્રણ વાંદરા એવી રીતે બતાવ્યું છે નીચે. હા, એટલે આપણે અહીંયા પણ જોવાનું છે. ઉપર ચિત્રમાં ત્રણ વાંદરા, ત્રણ કેરીઓ અને ત્રણ બીજી વસ્તુ છે એ બતાવી છે, એ લખ્યું છે. હવે આપણે શું કરવાનું છે, એ ત્રગડે ત્રણ આના ઉપર આમ ઘૂંટી લખવાનું છે આ રીતે. સહેલો છે. હવે નીચે જગ્યા આપી છે ત્યાં પહેલાં શું કરવાનું, તગડે ત્રણ આવી રીતે સરસ અક્ષરે લખી અને મને ફોટો પાડીને ફરજિયાત મોકલવાનો છે ગ્રુપમાં. ધોરણ એકનું ગ્રુપ છે ને, એમાં મોકલજો, હું જોઈ લઈશ આ રીતે. અને નીચેનું ખાનામાં તમારી જાતે અહીંયા લખવાનું છે આ બાજુ પણ. જો ચાર માટે પાના નંબર 30 એમાં સરસ મજાનું એક ચિત્ર આપ્યું છે. આપ્યું છે ને, દેખાય છે બાળકો? હવે 1, 2, 3, 4 બાળકો છે એ પતંગો ચગાવે છે. 2 પતંગ ચગે છે અને 2 પતંગ નીચે પડી છે, એટલે 4 પતંગો છે. 1, 2, 3, 4 ફિરકીઓ છે. એટલે જુઓ શું શું ચાર વસ્તુ છે અહીંયા બતાવ્યું છે. 4 ફિરકી છે, તો 1, 2, 3 અને 4 એટલે 4 ફિરકી છે આ ચિત્રમાં. 4 બાળકો છે, 1, 2, 3 અને 4 એટલે 4 બાળકો છે એ બતાવ્યું છે. અને 4 પતંગ છે, 1, 2, 3, 4 એટલે 4 પતંગો છે. આ સરસ મજાનું ચિત્ર છે, એમાં શું 4 વસ્તુ છે અહીંયા એનું મૂલ્યાંકન કરેલું છે. હવે 4 આપણે લખવાનો છે. તમને આ રીતે આ બાજુ જો આપ્યું છે ને, પહેલાં આમાં ઘૂંટીને લખવાનું છે ચોગડે 4. હવે નીચે ચોગડે 4 લખવા માટે આવી રીતે ચોગડે 4 આવી રીતે 4 ચોગડે 4 ચોગડે 4 ચોગડે 4 એવી રીતે લખવાનું. અને નીચેની લાઈનમાં તમારે જાતે લખવાનું છે, બરાબર ને? હવે આ બાજુ 5 આપણા હાથની આંગળીઓ છે, 5 છે ને. હવે એક ચિત્ર આપ્યું છે સરસ મજાનું. હવે જો એ ચિત્રમાં શું છે, એક ફુગ્ગાવાળો છે, એ ફુગ્ગા વેચવા નીકળ્યો છે, એના હાથમાં 5 ફુગ્ગા છે. હવે જો પછી બાળકો કેટલા ફુગ્ગા લેવા આવ્યા છે, 1, 2, 3, 4 ને 5, 5 બાળકો છે. અને એક બેબી છે, આ છોકરી છે ને, એના હાથમાં ફૂલ લઈને જાય છે. એ ફૂલ કેટલા છે હું ગણું છું, 1, 2, 3, 4 ને 5, 5 ફૂલ એના હાથમાં છે. એટલે આ ચિત્રમાં શું બતાવ્યું છે, 5 વસ્તુ કઈ કઈ છે, તો આ ફુગ્ગાવાળાના હાથમાં 5 ફુગ્ગા છે. જો હું તમને બતાવું, 1, 2, 3, 4 ને 5 ફુગ્ગા, પછી 5 બાળકો, 1, 2, 3, 4 ને 5, 5 બાળકો, એની સાથે સાથે આ છોકરીના હાથમાં 5 ફૂલ છે, 5 ફૂલ. અને આકાશમાં ઉડતા પંખીઓ. હવે અહીં આપણે શું કરવાનું છે, અહીં 5 છે એટલે 5 આ ટપકા ઉપર આમ જોડીને લખવાનો છે. 2 આવી રીતે બધા સરસ લખીને મને ફોટો મોકલજો. હવે 1 થી 5 તમને સરસ મજાના આવડે છે, બોર્ડ ઉપર આપણે લખી અને દોરીને શીખ્યા છે ને. 5 અડે 5 આમ કરીને આમ કરવાનું, આમ કરીને આમ કરીને આમ લખવાનું. બધું સરસ બાળકોને આવડે છે, બધા સરસ રીતે લખજો અને ફોટો પાડીને મને ફરજિયાત મોકલજો. આજે કુલ આપણે 1 થી 5 સુધીની સંખ્યાઓ શીખી અને એ બધું તમારે આવી રીતે સ્વાધ્યાય પોથીમાં મેં શીખવાડ્યું એ પ્રમાણે પૂરું કરવાનું છે. હું તમને જો એકવાર બતાવી દઉં, અહીં 1, અહીંયા 2, અહીં 3, 4 અને 5. કુલ 1 થી 5 સુધીની સંખ્યાઓ આપણે શીખી આવી રીતે લખવાની છે અને લખવાની છે. હું ફોટો પાડી લઉં, તમારી રાહ જોઈશ, મોકલજો મને. લેસનમાં તમારે શું કરવાનું છે, આવી રીતે ખાનાવાળી નોટ લેવાની. 1 થી 5 સરસ તમને શીખવાડી દીધા છે, એ તમારે અહીં પુનરાવર્તન પ્રમાણે આ રીતે લખવાના. અને 6 થી 10 તમે સિનિયર જુનિયરમાં શીખી ગયા ને, એવી રીતે આ રીતે અહીંયા લખવાના છે. અને અહીંયા આવી રીતે ગણો અને જોડો, એકવાર મેં તમને બોર્ડ પર શીખવાડ્યું હતું એ પ્રમાણે ગણવાનું છે. 2 તો અહીં 2 હોય એની સાથે આમ જોડવાના છે. અહીંયા આઈસ્ક્રીમ કપ છે 5, તો અહીં 5 હોય એની સાથે જોડવાના છે. જોડકા તમારું લેસન છે નોટમાં આવી રીતે મમ્મી પાસે દોરાવવાનું અને તમારે લેસન કરવાનું છે.